વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં। આજે આપણે જ્ઞાન સેતુ ધોરણ 6 કદમ 5ની વાત કરવાના છે। તમને સંપૂર્ણ માહિતી મળશે આ વિડીયોમાં, તો અમારા વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં। જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં। તો પ્રશ્ન નંબર 1થી શરૂઆત કરીએ આપણે। તો નીચેના વાક્યોને પાઠના ક્રમમાં ગોઠવો। અને હજી એક વસ્તુ તમારી માટે પણ છે, જે કદમ 1, 2, 3 અને 4 છે એમના વિડીયો પણ અમારી ચેનલ ઉપર અવેલેબલ છે, તો તમે તેમને પણ જોઈ શકો છો। તો 1, કોફીનો પણ અત્યારે વાંધો નથી, તો તમારે આને ગોઠવવાના છે। તો પહેલું, તે દિવસે હવામાન શરદી હતી, મને શરદી થઈ છે એવું તમને કોને કહ્યું? કોફીનો પણ અત્યારે વાંધો નથી। આ ઘર તમને ફાવે છે કે નહીં? હવે હું રજા લઉં છું। ડોકું હલાવી અને મૂંગામોએ એમને રજા લઈ હું ચાલતો થયો। આવી જ રીતે પ્રશ્ન નંબર 2ની વાત કરીએ। તો અહીં એક ચિત્ર આપ્યું છે, જે અડધું પૂછાઈ ગયું છે। ચિત્ર આખું છે એમ વિચારી તેના વિશે લખો। આ ચિત્ર સાચું તીર્થ પાઠનું હોય તેવું લાગી રહ્યું છે, જેમાં ગણેશજી અને કાર્તિકેય વચ્ચે મોટું કોણ એની હરીફાઈ થાય છે, ત્યારે તેમને બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું કહેવામાં આવે છે। કાર્તિકેય પ્રદક્ષિણા કરવા માટે નીકળી જાય છે અને ગણેશજી તેના માતા પિતાને સાચું તીર્થ ગણી તેમની પ્રદક્ષિણા કરે છે। તે સમયનું આ ચિત્ર હોય તેવું લાગી રહ્યું છે। પ્રશ્ન નંબર 3ને જોતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। નીચેના પ્રશ્નનો જવાબ આપો। લેખક કંઠ બથેલો અને મગજ તપેલું જેવી સ્થિતિ હતી એવું શા માટે કહે છે? લેખક જે સજ્જનાના ઘરે ગયા હતા તેઓએ શરદીના કારણે ઓછું સંભળાતું હતું। લેખક શરદીને કારણે ઓછું બોલી શકતા હતા, તેથી લેખક જે બોલે છે તેનું સજ્જન બીજું કંઈક સમજતા હતા। આથી લેખક કહે છે કે કંઠ બેસેલો અને મગજ તપેલું જેવી સ્થિતિ હતી। લેખકને કોફી કેમ ન મળી? લેખકને કોફીની હા પાડતા કહ્યું, કોફીનો પણ અત્યારે વાંધો નથી, તો તે સજ્જન સમજ્યા કે કોફીનો ડૉક્ટર વાંધો ઉઠાવે છે, માટે લેખકને કોફી ન મળી। એવી જ રીતે પ્રશ્ન નંબર 3 જોઈએ। લેખક સજ્જનને જે વાત કરવા આવ્યા હતા તે પત્ર દ્વારા કરવી એમ શા માટે નક્કી કરે છે? કારણ કે સજ્જન શરદીના કારણે ઓછું સાંભળતા હતા અને તેથી લેખક જે કહે છે તેનો કંઈ બીજો જ અર્થ કાઢતા હતા। આથી લેખકને એવું લાગ્યું કે તેઓ પોતાની વાત સમજાવી નહીં શકે, માટે તેમને પત્ર દ્વારા વાત કરવાનું નક્કી કર્યું। લેખકે મૂંગામોએ રજા શા માટે લીધી? જો લેખક હજુ વધારે કંઈક બોલે તો સામેવાળા સજ્જન કંઈ બીજો જ અર્થ કાઢે, એટલા માટે લેખકે ડોકું હલાવી મૂંગામોએ રજા લેવાનું નક્કી કર્યું। પ્રશ્ન નંબર 4ની વાત કરીએ। તો વાક્યમાંથી સંજ્ઞા શોધીને લખો। તો વડ શીતળ છાંયડો આપે છે તો વડ, કૃષ્ણ રાસ રમે છે તો કૃષ્ણ, ગંગા પવિત્ર નદી છે તો ગંગા અને નદી, કેરી રાષ્ટ્રીય ફળ છે તો કેરી અને ફળ, રામનગર સુંદર ગામ છે તો રામનગર અને ગામ। આવા જ પ્રકારના વિડીયોના સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં। પાઠમાંથી જોડાક્ષર હોય તેવા 5 શબ્દ લખો અને વાક્યમાં પ્રયોગ કરો। સજ્જન, એક સજ્જન હતા। ઇન્દ્રિયો, માણસે પોતાની ઇન્દ્રિયો પર કાબૂ રાખવો જોઈએ। પ્રયત્ન, રમેશે પોતાની વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો। નિશ્ચય, મેં સવારે વહેલા ઉઠવાનો નિશ્ચય કર્યો। અશક્ય, મને તે કામ અશક્ય લાગતું હતું। પ્રશ્ન નંબર 6, યોગ્ય પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો। અપૂર્વનું મકાન શાળાની પાસે જ છે। ગુજરાતીની ચોપડી આપો। ખેતીનો પાક ખૂબ સારો છે। ભવ્યના દાદા આજે મળ્યા હતા। શિયાળો ઠંડીની ઋતુ છે। એવી રીતે પ્રશ્ન નંબર 7, ખોટી જોડણીના શબ્દો ચેકી નાખો। તો તમારી સામે ચેકેલા છે, તો એની પરથી તમે લખી શકો છો, અને જે એક ચેકેલો નથી એનો આન્સર તમારી પાસે હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો। આવી જ રીતે કદમ 6નું પણ સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।